વિદ્યાર્થી મિત્રો, આગળના વિડિયોમાં આપણે રોજનીશી બનાવતા શીખ્યા. મને આશા છે કે મારા દરેક વિદ્યાર્થીએ પોતાની એક ડાયરી બનાવી હશે, જેમાં તમે તમારો રોજનો ખર્ચો કેટલો થાય છે તેની નોંધ કરશો. તો હવે આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો, હવે આજે આપણે કેટલાક દાખલાઓ ગણતા શીખીશું. તો આજનો આપણો પહેલો દાખલો છે, સુરત થી ચાર મિત્રો પોતાના ગામ જવા બસમાં બેઠા. તેમના ગામનું બસ ભાડું 16 રૂપિયા 50 પૈસા છે. તેમણે બસ ભાડા પેટે કંડક્ટરને ₹100 ની નોટ આપી. કંડક્ટર તેમને કેટલી રકમ પાછી આપશે? હવે કેટલા મિત્રો છે? 4 મિત્રો છે અને એક બસ ભાડું કેટલું છે? 16 રૂપિયા 50 પૈસા. હવે 16 રૂપિયા 50 પૈસા એ એક વ્યક્તિનું ભાડું છે. કેટલી વ્યક્તિનું? એક વ્યક્તિનું ભાડું છે. જ્યારે અહીંયા કેટલા મિત્રો છે? 4 મિત્રો છે. તો આપણે સૌથી પહેલા શું કરવું પડશે? ગુણાકાર. કે 16 રૂપિયા 50 પૈસા તો એક જણનું ભાડું છે, તો 4 જણનું ભાડું કેટલું થાય? તો આપણે જોઈએ કે 4 જણનું ભાડું કેટલું થાય. તો કેટલા રૂપિયા છે? ₹16.50. કેટલા છે? 16.50, એટલે કે 16 રૂપિયા અને 50 પૈસા, બરાબર. અને કેટલા મિત્રો છે? 4 મિત્રો, એટલે કે ×4. હવે આપણે ગુણાકાર કરીશું. 4 સાથે 0 નો ગુણાકાર 0. 4 5 20, 20 શૂન, વધી પડી 2. હવે અહીંયા જો દશાંશ ચિહ્ન મેં મૂકેલું છે, તો અહીંયા પણ હું શું મૂકી દઈશ? દશાંશ ચિહ્ન. હવે 4 6 24, 24 ને 2 કેટલા થશે? 25 અને 26, તો 26 નો 6, વધી પડી 2. 4 એકા 4 અને 2 એટલે 6, તો કેટલા રૂપિયા થઈ ગયા? 66 રૂપિયા. તો 4 મિત્રો જે બસનું ભાડું કેટલું ચૂકવશે? 66 રૂપિયા બસનું ભાડું ચૂકવશે. તેઓ કંડક્ટરને કેટલા રૂપિયાની નોટ આપે છે? 100 રૂપિયાની નોટ આપે છે. કેટલા રૂપિયાની નોટ આપે છે? 100 રૂપિયાની નોટ આપે છે. તો કંડક્ટર તેમને કેટલી રકમ પાછી આપશે? ચાલો જોઈએ. તો ₹100 માઇનસ કેટલું ભાડું થયું એ લોકોનું? 66 રૂપિયા. ₹66. હવે 10 કો લેવો પડશે. 10 9 0, 10 માંથી 6 જશે તો 4 માંથી 6 જશે એટલે 3, અને અહીંયા 0, તો કેટલા રૂપિયા થયા? 34 રૂપિયા. તો કંડક્ટર તેમને કેટલી રકમ પાછી આપશે? ₹34 એમને પાછી આપશે. 4 મિત્રોનું બસ ભાડું કેટલું થયું? ₹66. અને 34 રૂપિયા કંડક્ટર શું કરશે? વ્યક્તિને પાછા આપશે. તો એ આપણે બીજો દાખલો. મનીષા પાસે 50 રૂપિયાની 4 નોટ છે. 50 રૂપિયાની કેટલી નોટ છે? 4 નોટ છે. અને 50 પૈસાના 10 સિક્કા છે. 50 પૈસાના 10 સિક્કા, તો તેની પાસે કુલ કેટલી રકમ છે? તો આપણે જોઈએ કે મનીષા પાસે કેટલા પૈસા છે. તો 50 રૂપિયાની 4 નોટ, બરાબર ને? 50 રૂપિયાની 4 નોટ એટલે કેટલા થશે? 50 ગુણ્યા 4, તો 4 સાથે 0 નો ગુણાકાર 0, અને 4 5 20, તો એની પાસે કેટલા રૂપિયા હશે? 200 રૂપિયા. એટલે કે 50 રૂપિયાની 4 નોટ એટલે 200 રૂપિયા. હવે બીજું જુઓ, 50 પૈસાના 10 સિક્કા. 50 પૈસાના 10 સિક્કા, બરાબર. હવે 50 પૈસાના 10 સિક્કા છે, આપણને ખબર છે કે 50 પૈસાના 2 સિક્કા, 50 પૈસાના 2 સિક્કા બરાબર 1 રૂપિયો. તો 50 પૈસાના 10 સિક્કા બરાબર કેટલા રૂપિયા થશે? કોણ કહેશે? હા, તો કેટલા થશે? ₹5. 50 પૈસાના 10 સિક્કા બરાબર ₹5. હવે શું કહે છે કે તેની પાસે કુલ કેટલી રકમ હશે? તો આપણે એની પાસે કુલ કેટલી રકમ છે તે જોઈએ.
तो के रुपया 200 प्लस रुपया 5502 એટલે કે એની પાસે 205 રૂપિયા હશે. ત્રીજો દાખલો, સારાના ગણવેશમાં તેમીના 350 રૂપિયાના બૂટ અને 20 રૂપિયા 50 પૈસાની રિબિન ખરીદે છે. જો તે વેપારીને 500 રૂપિયાની નોટ આપે તો વેપારી તેને કેટલી રકમ પાછી આપશે? તો ચાલો આપણે ગણતરી કરીએ. તો કે 350 રૂપિયાના બૂટ અને 20 રૂપિયા 50 પૈસાની રિબિન. હવે આપણે લખીએ રૂપિયા અને પૈસા. તો 350 રૂપિયા અને પૈસા 0. રૂપિયાના શું લે છે? બૂટ લે છે. અને 20 રૂપિયા 50 પૈસાની શું ખરીદે છે? રિબિન ખરીદે છે. તો કેટલા રૂપિયા થાય છે તે આપણે શોધીએ, બરાબર? એટલે કે કુલ. તો 0, 5, 0, 5 ને 2, 7 અને 3. તો કેટલા થશે? 370 રૂપિયા થશે. કુલ કેટલા રૂપિયા થશે? 370.50, એટલે કે 370 રૂપિયા અને 50 પૈસા આટલા થશે. તે વેપારીને કેટલાની નોટ આપે છે? 500 રૂપિયાની નોટ આપે છે. કેટલા રૂપિયાની? 500 રૂપિયાની નોટ આપે છે, બરાબર? તો વેપારી એને કેટલા પૈસા પાછા આપશે તે આપણે જોઈએ. રૂપિયા અને પૈસા, તે 500 રૂપિયાની નોટ આપે છે, બરાબર? અને કેટલા રૂપિયાની ખરીદી કરે છે? 370 રૂપિયા 50 પૈસાની ખરીદી કરે છે. તો આ સંખ્યાને આપણે શું કરીશું? બાદ કરીશું. શું કરીશું? બાદ કરીશું. 0 માંથી 0 બાદ કરીએ તો 0. હવે આપણે 0 માંથી 5 બાદ નહીં થાય એટલે આપણે શું લઈએ? 10 કો, બરાબર? હવે જો 10 માંથી 5 બાદ કરીશું તો 5, અહીંયા 9. 9 માંથી 7 બાદ કરીએ તો કેટલા આવશે? 2. અને 4 માંથી 3 બાદ કરીશું એટલે કે 1. તો દુકાનદાર એમને કેટલા રૂપિયા પાછા આપશે? 129 રૂપિયા 50 પૈસા પાછા આપશે. કેટલા? 129 રૂપિયા 50 પૈસા પાછા આપશે. તો હવે ચોથો દાખલો જોઈએ. એક શાળામાં દરરોજ 2 પેટી ચોક વપરાય છે. કેટલી? દરરોજની 2 પેટી ચોક વપરાય છે. 1 પેટીની કિંમત 20 રૂપિયા 50 પૈસા છે. સોમવારથી શનિવાર સુધીમાં કુલ કેટલા રૂપિયાના ચોક વપરાય? હવે મિત્રો, તમે જો અહીંયા ગાડી કેટલી પેટી છે? 2 પેટી છે. 1 પેટીની કિંમત આપણને આપેલી છે. કેટલી પેટીની? 1 પેટીની કિંમત આપણને આપેલી છે. તો 1 પેટીની કિંમત છે 20 રૂપિયા અને 50 પૈસા. તો આપણે શોધવું પડે સૌથી પહેલા કે 1 પેટીની કિંમત જો 20 રૂપિયા અને 50 પૈસા હોય તો 2 પેટીની કિંમત કેટલી થાય? તો ચાલો આપણે શોધીએ. તો 1 પેટીની કિંમત 20.50. કેટલી? 20.50, એટલે કે 20 રૂપિયા અને 50 પૈસા. એવી દરરોજની કેટલી પેટી વપરાય છે? 2. તો આપણે કેવું શું કરવું પડે? ગુણ્યા 2. 2 સાથે 0 નો ગુણાકાર 0. 2 પચામ 200 વધી પડી 1. હવે આ દશાંશ ચિહ્ન. 2 સાથે 0 નો ગુણાકાર 0 અને આ 1 વધી. 2 2 4 એટલે કેટલા રૂપિયા થયા? 41 રૂપિયા. તો 2 પેટીની કિંમત કેટલી થશે? રૂપિયા 41. હવે આગળ જુઓ. સોમવારથી શનિવાર સુધી, હવે આપણને તો ખબર જ છે કે રવિવારે આપણી શાળામાં રજા હોય, બરાબર ને? એટલે કે સોમવારથી શનિવાર સુધીમાં કુલ કેટલા રૂપિયાના ચોક વપરાય? એટલે કે સોમવારથી શનિવાર
सोमवार थी शनिवार तो कितना दिवस थया कुल सोमवार थी शनिवार मा कुल कितना दिवस थसे ह कितना थसे 6 दिवस थसे बराबर ने 6 दिवस थसे हवे रोजनी बे पेटी तो वपराय छे એટલે આપણે શું કરવું પડે બે પેટીની કિંમત અહીંયા આપણે શોધેલી છે તો બે પેટીની કિંમત આપણને કેટલી મળી છે 41 રૂપિયા બરાબર તો આપણે કરીશું રૂપિયા 41 ગુણ્યા 6 6 એકા 6 અને 6 ચોક કેટલા થશે 24 કેટલા થશે 24 એટલે કે રૂપિયા 246 તો સોમવાર થી શનિવાર સુધીમાં કુલ કેટલા રૂપિયાનો ચોક વપરાઈ જશે તો રૂપિયા 246 ના ચોક વપરાઈ જશે મિત્રો આ દાખલાની વારંવાર પ્રેક્ટિસ કરતા રહેજો જેથી આપણે સરળતાથી આ દાખલાઓને શીખી શકીએ અને વધુ ને વધુ ગણિતમાં પ્રેક્ટિસ કરતા રહીએ બરાબર આપણે જેટલો મહાવરો કરીશું જેટલી વધારે પ્રેક્ટિસ કરીશું એટલા જ વધારે દાખલા આપણને આવડશે તો વિદ્યાર્થી મિત્રો આજે બસ આટલું જ નવા વિડિયો સાથે આપણે ફરી મળીશું